નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 25મી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર। એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો। એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણા કરંટ અફેરની પીડીએફ, ઈબુક, વર્તમાન પત્રિકાઓ ઉપરાંત ટેસ્ટ છે એ આપી શકો છો। એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અથવા પ્લે સ્ટોરમાં ડાયરેક્ટલી સર્ચ કરવાથી પણ મળી જશે। શરૂ કરીએ આજના 25મી ઓક્ટોબરના કરંટ અફેર। સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ કયા દેશના વૈજ્ઞાનિકો દ્વારા ક્વોન્ટમ એન્જિન પૌલી એને વિકસિત કરવામાં આવેલું છે? તો ક્વોન્ટમ એન્જિન છે એનું નામ રાખ્યું છે પૌલી। આ એન્જિન છે કયા દેશ દ્વારા વિકસિત કરવામાં આવ્યું છે? આ જર્મનીએ વિકસિત કર્યું છે। ઓપ્શન સી આપણો આન્સર છે। અહીંયા જર્મનીના વૈજ્ઞાનિકો છે એણે ક્વોન્ટમ એન્જિન વિકસિત કર્યું છે અને આ એન્જિનનું નામ છે પૌલી। આ પૌલી નામનું એન્જિન છે બરાબર, એ કુલ 4 ચરણની અંદર વહેંચાયેલું છે। આ એન્જિન છે અત્યારે હાલમાં 25% જેટલું કુશળ છે, એટલે કે એફિશિયન્ટ છે, અને આવનારા દિવસોની અંદર છે આને 50% જેટલું કુશળ એટલે કે 50% જેટલું એફિશિયન્ટ બનાવવામાં આવશે। આ ક્વોન્ટમ એન્જિન છે એની કુલ 2 અવસ્થા છે। એક અવસ્થાનું નામ બોસોન છે, બીજાનું પરમિયન છે। તો 2 અવસ્થાની અંદર છે, 2 અવસ્થામાં આ એન્જિન કાર્ય કરશે। તો એક તો ખાલી આમાંથી યાદ રાખ, ક્વેશ્ચન નીકળશે તો ડાયરેક્ટલી એમ જ નીકળશે કે કયા દેશના વૈજ્ઞાનિકોએ ક્વોન્ટમ એન્જિન પૌલી બનાવ્યું છે। અહીંયા જાપાન નહીં આવે, અહીંયા જર્મની આવશે। ભૂલથી જાપાન લખાઈ ગયું છે, સુધારી લેજો, જર્મની આવશે બરાબર। તો અહીંયા ટાઈપિંગ મિસ્ટેક છે એક નાનકડી, બાકી એ સુધારી લેજો। તો જર્મની છે, જર્મનીના વૈજ્ઞાનિકો દ્વારા આ ક્વોન્ટમ એન્જિન છે એનું નામ છે પૌલી, એ વિકસિત કરવામાં આવેલું છે બરાબર। એટલી વસ્તુ યાદ રાખીશું। હાલમાં જ એઆઈ આધારિત બીટીએસ બોટ બરાબર, એની નીચેનામાંથી શેની શોધ કરી છે? એક આખો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત એક બીટીએસ બોટ છે બરાબર, આ નાસાએ બનાવેલો છે બરાબર। તો આણે શેની શોધ કરી છે તો ક્વેશ્ચન છે। તો આ બનાવ્યો કોણ એવું પૂછે તો આ નાસાએ બનાવેલો છે, અને આ બોટે હાલમાં જ એક સુપરનોવાની શોધ કરી છે। તો ઓપ્શન સી આપણો આન્સર થશે। આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે શું કે એક કમ્પ્યુટર છે એની અંદર એક એવી ચિપ ફિટ કરી દેવામાં આવે કે એ આખું મનુષ્યની જેમ વિચારી અને કાર્ય કરી શકે બરાબર। ઇન શોર્ટ, કમ્પ્યુટર છે એને એક પ્રકારનું મગજ આપી દેવામાં આવે અને એ મનુષ્યની જેમ વિચારીને કાર્ય કરી શકે છે। તો આપણા જેવું થિંકિંગ કરી શકે બરાબર, એ ટાઈપનું આખી એક ટેકનોલોજી છે જેને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કહેવાય છે। તો અહીંયા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત છે બરાબર એક બીટીએસ બોટ છે, એને સુપરનોવાની શોધ કરી છે। આ સુપરનોવાનું નામ શું છે તો કે SN2023 TYK। તો સુપરનોવાનું પણ નામ આપ્યું છે SN2023 TYK બરાબર। આનું પૂરું નામ શું છે તો આનું પૂરું નામ છે બ્રાઇટ ટ્રાન્ઝિએન્ટ સુપરનોવા। સોરી, સુપરનોવા, હા, બ્રાઇટ ટ્રાન્ઝિએન્ટ સુપરનોવા એનું પૂરું નામ બરાબર। તો ક્લિયર? બાકી પહેલી વખત છે બરાબર અહીંયા એવું બને છે કે એક રોબોટ છે એ એઆઈ અલ્ગોરિધમનો ઉપયોગ કરી બરાબર અને સુપરનોવાની શોધ કરે છે। આ જે સુપરનોવા છે બરાબર, એ એકચ્યુઅલમાં આગળ કહેવાય ગયું કે નાસાએ વિકસિત કર્યો છે, પણ નાસાએ વિકસિત નથી કર્યો મિત્રો। આ અમેરિકાની એક યુનિવર્સિટી છે, નોર્થ વેસ્ટર્ન યુનિવર્સિટી, એમના દ્વારા આ રોબોટ છે એને વિકસિત કરવામાં આવ્યો છે। અમેરિકાની નોર્થ વેસ્ટર્ન યુનિવર્સિટી છે બરાબર, એણે આ એઆઈ બોટ છે એ વિકસિત કર્યો છે। તો આ પણ આપણે ખાસ યાદ રાખીશું। હાલમાં જ જાહેર થયેલા આંકડા પ્રમાણે 2022-23માં કુલ ખાદ્ય ઉત્પાદન કેટલું રહ્યું છે? તો ભારતના કુલ ખાદ્ય ઉત્પાદનના આંકડા છે હાલમાં જ કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયે જાહેર કર્યા છે। આના અંતર્ગત 3,297,00,000 ટન છે બરાબર, અહીંયા કુલ ખાદ્ય ઉત્પાદન ભારતમાં થયેલું છે। તો હાલમાં જ ભારતના કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા છે 22-23 માટે ભારતના કુલ ખાદ્ય ઉત્પાદનના આંકડાઓ છે એ જાહેર કરવામાં આવ્યા છે। તો આ આંકડા પ્રમાણે છે કુલ ખાદ્ય ઉત્પાદન છે 32, એક્ઝેક્ટ આંકડો કહું તો 3296.87 બરાબર, 3296.87 છે બરાબર, એટલા લાખ ટન છે આ ભારતનું કુલ ખાદ્ય ઉત્પાદન રહ્યું છે। રાઉન્ડ ફિગરમાં તમે
3297 પણ આને કહી શકો, બરાબર. 0.87 એટલે આને આપણે 00 કાઉન્ટ કરીને 97 ગણી શકીએ. બાકી ભારતની અંદર છે ગયા વર્ષેનું ખાદ્ય ઉત્પાદન કહું તો એ 3156.16 લાખ ટન હતું. ગયા વર્ષની સાથે સરખામણી કરીએ તો આ વર્ષે 140.71 લાખ ટન છે ઉત્પાદન વધારે થયું છે. તો ગયા વર્ષની સરખામણીમાં આમાંથી 3 ક્વેશ્ચન બની શકે, બરાબર. આ વર્ષે કેટલું છે, કોણે જાહેર કર્યા આંકડા, અને ગયા વર્ષની સરખામણીમાં કેટલું વધારે છે, તો 140.71 લાખ ટન, બરાબર. તો આ વર્ષનું ઉત્પાદન તમને ખબર છે. આમાંથી પેટા ક્વેશ્ચન પણ નીકળી શકે કે આમાંથી કોનું ઉત્પાદન સૌથી વધારે છે અને કેટલું છે. તો સૌથી વધારે ઉત્પાદન ડાંગરનું આપણે થયું છે, ચોખા જેને કહીએ છીએ. તો ડાંગરનું 1357.55 લાખ ટન છે આનું ઉત્પાદન થયું છે. બીજા ક્રમે ઘઉંનું સૌથી વધારે ઉત્પાદન છે, ત્રીજા ક્રમે મોટા અનાજનું, ચોથા ક્રમે મકાઈ અને પાંચમા ક્રમે દાળનું. તો આમાંથી પૂછી શકે કે પહેલા ક્રમે કયું, બીજા ક્રમે કયું, ત્રીજા ક્રમે કયું, બરાબર. તો એવી રીતના પણ ક્વેશ્ચન નીકળી શકે છે. તો ખાલી બીજું કઈ યાદ ન રાખો તો કઈ નહીં, પણ સૌથી વધારે ઉત્પાદન અત્યારે ચોખાનું થયું છે ભારતની અંદર, બરાબર. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં જ કેન્દ્રીય કેબિનેટ દ્વારા કયા રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશમાં 13 ગીગાવોટની રિન્યુએબલ એનર્જી પ્રોજેક્ટ માટેની પરિયોજના છે એને મંજૂર કરવામાં આવી છે. તો લદ્દાખની અંદર છે 13 ગીગાવોટની આખી રિન્યુએબલ એનર્જી પ્રોજેક્ટની પરિયોજના એને મંજૂરી આપવામાં આવી છે. લદ્દાખમાં ગ્રીન એનર્જી કોરિડોર છે એનું બીજું ચરણ છે એને મંજૂરી આપવામાં આવી છે. હવે આ ગ્રીન એનર્જી કોરિડોર છે, બરાબર, એને મંજૂરી તો મળી છે. આનું પૂરું નામ છે આખા પ્રોજેક્ટનું ગ્રીન એનર્જી કોરિડોર ફેઝ 2 ઇન્ટરસ્ટેટ ટ્રાન્સમિશન સિસ્ટમ, બરાબર. તો કુલ 13 ગીગાવોટનો આખો પ્રોજેક્ટ છે, બરાબર. રિન્યુએબલ એનર્જી પ્રોજેક્ટ છે. ક્યાં શરૂ થયો તો કે લદ્દાખમાં આ પ્રોજેક્ટ શરૂ થયો છે. ટાર્ગેટ શું છે, ક્યાં સુધીમાં આ પ્રોજેક્ટ પૂરો કરવાનો છે, તો કે નાણાકીય વર્ષ 2029-30, એટલે કે ફાઇનાન્શિયલ યર 2030 પણ કહેવાય એને, બરાબર. તો છેલ્લું જે આવે, બરાબર, એને આપણે FY30 એવી રીતે 2030 પણ કહી શકીએ, બરાબર. મેં તમને ઘણી વખત કીધેલું છે કે નાણાકીય વર્ષને શોર્ટમાં લખવું હોય તો આને FY2030 પણ લખી શકીએ, કે પાછળનો જે આંકડો આવતો હોય, બરાબર, એ લખી શકીએ, બરાબર. બાકી ઇલેક્ટ્રિસિટી માટે અહીંયા ટ્રાન્સમિશન લાઇન છે લદ્દાખથી હિમાચલ, પંજાબ અને હરિયાણા સુધી ફેલાવવામાં આવશે. તો એ પણ આપણે યાદ રાખીશું, કયા કયા રાજ્યોની અંદર આ ઇલેક્ટ્રિસિટીની ટ્રાન્સમિશન લાઇન જશે એવું પણ આપી શકે. હાલમાં જ કઈ અંતરિક્ષ એજન્સી દ્વારા ધાતુ સમૃદ્ધ લઘુગ્રહ જેનું નામ છે સાયકી, આ સાયકી નામના લઘુગ્રહનો અભ્યાસ માટે અંતરિક્ષ યાન લોન્ચ કર્યું છે. તો અહીંયા જે અંતરિક્ષ યાન લોન્ચ કર્યું છે એ નાસાએ લોન્ચ કર્યું છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. નાસાએ કેનેડાની એક સ્પેસ એજન્સી છે, બરાબર, એની સાથે મળીને આ અંતરિક્ષ યાન લોન્ચ કર્યું છે. આ અંતરિક્ષ યાન લોન્ચ કર્યું છે એ સાયકી નામના લઘુગ્રહના અભ્યાસ માટે લોન્ચ કર્યું છે. અહીંયા સાયકી નામના લઘુગ્રહમાં કઈ કઈ ધાતુઓ જોવા મળશે, તો કે મુખ્યત્વે લોખંડ, નિકલ અને સોનું આવી ધાતુ તેમજ અન્ય ધાતુઓ પણ હોવાની સંભાવના છે. લઘુગ્રહ 1852માં શોધાયો હતો. ગ્રીક પૌરાણિક કથાઓમાં અને આત્માની દેવીના નામથી પણ ઓળખવામાં આવે છે. અંતરિક્ષ યાન ઓગસ્ટ 2029 સુધીમાં આ લઘુગ્રહ પર પહોંચી જશે. કુલ 2.2 બિલિયન માઇલ એટલે કે 3.5 બિલિયન કિલોમીટરનું અંતર આ કાપશે. નાસા અને કેનેડાની અંતરિક્ષ સ્પેસ એજન્સી છે, બંને મળીને લોન્ચ કર્યું છે. ફાલ્કોન રોકેટ છે સ્પેસએક્સનું, એની મદદથી આ યાન છે એને લોન્ચ કરવામાં આવેલું છે. તો એ પણ યાદ રાખજો, કયા અંતરિક્ષ યાનની મદદથી લોન્ચ કર્યું છે એવું પણ પૂછી શકે. કયા રાજ્યમાં એથુરિયમ મહોત્સવની ઉજવણી કરવામાં આવેલી, તો હાલમાં જ મિઝોરમ છે ત્યાં એથુરિયમ મહોત્સવની ઉજવણી કરવામાં આવેલી. તો આ એથુરિયમ મહોત્સવ છે આ મિઝોરમ રાજ્યનો ખૂબ અગત્યનો તહેવાર છે. કુલ 2 દિવસ માટે આ તહેવાર ઉજવાશે. મિઝોરમનું પર્યટન વિભાગ છે એ આ તહેવાર ઉજવે છે. સૌથી પહેલી વખત 2006માં આ ફેસ્ટિવલ મિઝોરમની અંદર ઉજવવામાં આવેલો. ઉજવણીના ભાગરૂપે ત્યાંની શાળા કોલેજોની અંદર સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, તમે જોવો છો એ રીતે, બરાબર. બાકી મિઝોરમના અન્ય તહેવારો યાદ રાખો. પોલકુટ તહેવાર, ચાપચરકુટ તહેવાર બહુ પૂછે છે, એ મિઝોરમનો છે. તો પોલકુટ, ચાપચરકુટ, કુડોકુટ અને બલુકલા ફેસ્ટિવલ આ બધા છે મિઝોરમના ફેસ્ટિવલ છે. એક લ્યુવા ખટવા ફેસ્ટિવલ છે, આ પણ મિઝોરમનો પ્રસિદ્ધ ફેસ્ટિવલ છે.
ચાપચરકૂટ અને લ્યુવા ખટવા ફેસ્ટિવલ છે, બરાબર, એ બે ખાસ અગત્યના છે. અહીંથી પણ ક્વેશ્ચન આવી શકે છે. ધર્મચક્ર પરિવર્તન દિવસ આ ક્યારે ઉજવાયેલો છે? જો એક તો તારીખ ફિક્સ મેં તમને એક વખત કરાવી હતી, 19મી ઓક્ટોબરે હોય છે, બરાબર. અને બીજું ક્યારે હોય? 19 ઓક્ટોબરે જ્યારે તારીખ પ્રમાણે આપણે કહીએ ત્યારે આવે છે ધર્મચક્ર પરિવર્તન દિવસ. એ દિવસે 1956માં આપણા બંધારણના ઘડવૈયા છે ભીમરાવ આંબેડકર, એમણે અ, કુલ એમણે બૌદ્ધ ધર્મનો અંગીકાર કર્યો હતો લાખો લોકોની સંખ્યામાં. એની હાજરીમાં, લાખો લોકોની હાજરીમાં એમણે બૌદ્ધ ધર્મનો અંગીકાર કરાવ્યો હતો, બરાબર, 19મી ઓક્ટોબર. ને એ દિવસે આપણા ગુજરાતી કેલેન્ડર પ્રમાણે કઈ તિથિ હતી? તો કે દશેરા. તો આ દિવસ છે દશેરાના સંદર્ભમાં પણ પૂછી શકે છે, અને અથવા તો તારીખના સંદર્ભમાં પૂછે તો 19 ઓક્ટોબર, બરાબર. હવે જ્યારે પણ અહીંયા ફિક્સ તારીખ આપેલી હોય ને, ત્યારે આપણે 19 ઓક્ટોબર આપેલી હોય તો 19 ઓક્ટોબર ઉપર પહેલું ફોકસ રાખવાનું, કેમ કે 19 ઓક્ટોબર 1956 આ અંગ્રેજી કેલેન્ડર પ્રમાણે હતું. તમને તિથિ આપેલી હોય તો તમારે વિજયાદશમી અથવા તો દશેરા છે, બરાબર, એ માર્ક કરવાનું. ઓકે. હવે ઓપ્શનની અંદર 19 ઓક્ટોબર ન હોય, બરાબર, અને જે દિવસે વિજયાદશમી આવતી હોય એ તિથિની તારીખ આપેલી હોય તો ત્યારે યાદ રાખવાનું કે 24 ઓક્ટોબરે આ ધર્મચક્ર પરિવર્તન દિવસ ઉજવેલો છે. ક્લિયર? અહીંયા બે વસ્તુનું આપણે ધ્યાન રાખવું પડે છે. ઓકે. બાકી ભીમરાવ આંબેડકર છે એને આપણે બંધારણના ઘડવૈયા તરીકે પણ ઓળખીએ છીએ. બૌદ્ધ ધર્મનો એમણે 5 લાખ લોકોની સાપેક્ષે અહીંયા અંગીકાર કરેલો છે. અને આ વખતે 67મો ધર્મચક્ર પરિવર્તન દિવસ છે. 1956માં એમણે બૌદ્ધ ધર્મનો અંગીકાર કરેલો. ગ્લોબલ ડિગ્નિટી ડે, આની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? ડિગ્નિટી એટલે કે ગૌરવ. તો ગ્લોબલ ડિગ્નિટી ડે છે આ 18 ઓક્ટોબરે આ વખતે ઉજવાયેલો છે. તો આન્સર આવશે 18 ઓક્ટોબર. દર વર્ષે ઓક્ટોબર મહિનાનો જ્યારે ત્રીજો બુધવાર આવે ત્યારે આ દિવસ ઉજવાય. આ વખતે 18 ઓક્ટોબર આવ્યું, એટલે આ વખતે 18 ઓક્ટોબરે ગ્લોબલ ડિગ્નિટી ડે આપણે ઉજવેલો. સૌથી પહેલી વખત 2008માં ગ્લોબલ ડિગ્નિટી ડે એટલે કે વિશ્વ ગૌરવ દિવસ ઉજવવામાં આવેલો હતો. થોડાક મને ક્વેશ્ચન જોઈ લે. હાલમાં કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન એમણે ચંદ્રયાન વેબ પોર્ટલનું લોન્ચિંગ કર્યું છે. અપના ચંદ્રયાન વેબ પોર્ટલ, બરાબર, અપના ચંદ્રયાન વેબ પોર્ટલ આનું લોન્ચિંગ કર્યું છે. આ વેબ પોર્ટલનું નિર્માણ કોણે કર્યું છે? તો એનસીઈઆરટી એમના દ્વારા આ વેબ પોર્ટલનું નિર્માણ કરવામાં આવેલું છે. ધ રિવર્સ સ્વિંગ નામનું હાલમાં જે પુસ્તક છે આનું લોન્ચિંગ કોણે કર્યું છે? તો ધ રિવર્સ સ્વિંગ નામનું પુસ્તક છે એનું લોન્ચિંગ હાલમાં જ હરદીપ પુરીએ કરેલું છે. પુમા ઇન્ડિયાના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિયુક્તિ થઈ છે? પુમા ઇન્ડિયાના બ્રાન્ડ એમ્બેસેડર મોહમ્મદ સમી બનેલા છે. હાલમાં કયા રાજ્યની સરકાર દ્વારા શાળાના બાળકોને ઓનલાઈન શિક્ષા આપવા માટે જી ગુરુજી એપ્લિકેશનનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે? તો ઝારખંડની સરકારે આનું લોન્ચિંગ કરેલું છે. હાલમાં ભારતનું કયું એરપોર્ટ વૈશ્વિક ઓન ટાઈમ પ્રદર્શન રેન્કિંગની અંદર છે પ્રથમ સ્થાન ઉપર રહેલું છે? તો કેમ્પેગોડા ઇન્ટરનેશનલ એરપોર્ટ છે જે કર્ણાટકના બેંગ્લોરમાં આવેલું છે. તો એ આ રેન્કિંગમાં પ્રથમ સ્થાન ઉપર રહેલું છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા મિશન મહિલા સારથીની શરૂઆત કરવામાં આવી છે? તો મિશન મહિલા સારથી છે ઉત્તર પ્રદેશની સરકાર શરૂ કરી છે. આન્સર આવશે ઉત્તર પ્રદેશ. તો આ સાથે અહીંયા 25મી ઓક્ટોબરના કરંટ અફેર સમાપ્ત કરીએ. મળીએ આવતીકાલે 26મી ઓક્ટોબરના કરંટ અફેરમાં. ત્યાં સુધી રજા લઈએ.